हेलो फ्रेंड्स, नमस्कार। मैं चेतन पर हमारे अपने यूट्यूब चैनल पर आपका स्वागत करता हूं। आज मैं आपको ले जाने वाला हूं देवघाट, जो सूरत डिस्ट्रिक्ट के उमरपाड़ा तालुके में आया हुआ है। वहां का वाटरफॉल और जंगल की जो नेचुरल सीन है वो आपको देख के बहुत मज़ा आएगा। तो आज हम अपने दोस्तों के साथ जाने वाले हैं वहाँ पर। हम अपनी जर्नी स्टार्ट करेंगे राजपीपला से। राजपीपला से देवघाट की दूरी 80 किलोमीटर की है और बाय रोड अपनी कार से या बाइक से आप वहाँ पर जा सकते हो। फ्रेंड्स, देवघाट वाटरफॉल जाने से पहले आपको बहुत ही खूबसूरत फॉरेस्ट देखने को मिल जाएगा। फ्रेंड्स, देवघाट तक जाते समय आप यहाँ की ड्राइविंग बहुत ही एंजॉय करोगे। तो फ्रेंड्स, हम देवघाट पहुंच चुके हैं। आप देख सकते हो यहाँ पर देवघाट के एंट्री पॉइंट। आप अपने व्हीकल यहाँ पर पार्क कर सकते हो और यहाँ से आपको पैदल ही जाना पड़ेगा। ફ્રેન્ડ્સ, તમે દેવઘાટ વોટરફોલ જોઈ રહ્યા છો। દેવઘાટ વોટરફોલ મુખ્ય બે ભાગમાં વહેંચાયેલો છે, જેનો સૌપ્રથમ ભાગ આપ અત્યારે જોઈ રહ્યા છો। દેવઘાટના આ પહેલા વોટરફોલ તમે ખૂબ જ સારી રીતે જોઈ શકો છો, એન્જોય કરી શકો છો। ત્યાં બેસીને આ વોટરફોલની મજા માણી શકો છો। દેવઘાટ વોટરફોલનો બીજો ભાગ આ કેબલ બ્રિજ પછી શરૂ થાય છે। Devghat is a very beautiful waterfall. Definitely you enjoy this place. દેવઘાટ એક ખૂબ ઐતિહાસિક જગ્યા છે। આદિવાસી સમાજની લોકમાન્યતા અનુસાર અહીં દેવનો વાસ છે। આદિવાસી સમાજના લોકો અહીં બાધા અને માનતાઓ પૂરી કરવા માટે આવતા હોય છે। આદિવાસી સમાજના દેવસ્થાન એવા આ ધાર્મિક સ્થળને સુરત વન વિભાગે આ જગ્યાનો ખૂબ જ સારી રીતે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કર્યો છે। વોટરફોલની જેમ આ જગ્યા ઉપર નહાવું ખૂબ જ જોખમભર્યું છે। દેવઘાટ ખાતે આવેલા આ બંને વોટરફોલ ઉપર તમને ક્યાંય નહાવાની પરમિશન આપવામાં આવતી નથી।
દેવઘાટ એક ઉત્તમ પ્રકારનું પિકનિક સ્પોટ છે, જ્યાં તમે વનભોજન સાથે વિવિધ પ્લે એક્ટિવિટી સાથે દિવસ પસાર કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે દેવઘાટ વોટરફોલ ખૂબ જ સારી રીતે એન્જોય કર્યો હશે. અહીં ખૂબ જ શાંત અને રમણીય જગ્યા છે, જે તમને વારંવાર અહીંયા આવવા માટે મજબૂર કરશે. દેવઘાટ વોટરફોલ જોવા આવનારા પ્રવાસીઓ માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા રોકાવા માટે પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ઇકો ટુરિઝમ કેમ્પસાઇટ ઉપર ફોરેસ્ટ વિભાગ દ્વારા રહેવા માટે ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે, અને ત્યાં બાળકોને રમવા માટે, ખાવા માટે પણ ખૂબ જ સારી સુવિધા ઊભી કરવામાં આવેલી છે. ફ્રેન્ડ્સ, ઇકો ટુરિઝમ કેમ્પસાઇટ દેવઘાટ વોટરફોલ પહેલાં જ આવતી હોય છે, જે તમે જતા વખતે જોઈ હશે. તો આપણે ફરી ત્યાં પાછા જઈશું. આ ઇકો ટુરિઝમ કેમ્પસાઇટ ઉપર રોકાવા માટે તમારે ઉમરપાડા ફોરેસ્ટ વિભાગ સાથે સંપર્ક કરવો પડશે, જ્યાં રાત્રિ રોકાણ માટે 1000 રૂપિયા સુધીની રકમ નક્કી કરવામાં આવેલી છે. ઇકો ટુરિઝમ કેમ્પસાઇટ જગ્યા ખૂબ જ સુંદર અને શાંત છે, જ્યાં તમે કોલેજ ગ્રુપ્સ, સ્કૂલ ગ્રુપ્સ અને ફેમિલી મેમ્બર સાથે પણ આવી શકો છો અને આરામથી આખો દિવસ પસાર કરી શકો છો. तो चलिए दोस्तों, हमारा ये देवघाट का टूर हम यहाँ ख़त्म करते हैं. आपको मेरा वीडियो पसंद आया है तो मेरे चैनल को सब्सक्राइब कीजिए और भी मज़ेदार वीडियो देखने के लिए बने रहिए.